ઓહો ધોમ તડકો છે હો, હાવ માથું ફાડી નાખે એવો. માં થાકી ગઈ હાવ, પગમાં કરતર થાય છે, પગ દુખે હાવ, વાહો દુખે. તમને કહું એ એક તો આ ઠેલા યાદ આવે. એ ધોમ તડકો છે, ક્યાંક દુકાન આવે ને સોડાની ઊભી રાખો ને. આ કે સોડાની દુકાન હવે આડી નહીં આવે, ગામ આવે ને જ પી લેજે. ખબર છે કે હવે ભર ઉનાળો છે તો હવે ઉઘાડી ગાડી લઈને હું આવ્યા મારી બેનપણીના લગનમાં. હું તો સત્રી ઓઢલામાં આવી ગયું. એમ નહીં, ન્યા રાસ લેવામાં તો વાહાવરી નહોતી જોતી, હવે કે કરતર થાય તો જામ્યું ત્યું બધી બેનપણીઓ, સનેડો ને ટીટોળો ને સુકસુક ગાડી ને ભલા મોરી રામાન, વાહાવરી નહોતી જોતી જરાય. સત્રી કાગડો થઈ ગયા, પવને પતર ખાઈંડા. હવે તને હંધુય નડશે, પવન નડશે, સુરત દાદા નડશે, ગાડી નડી. તારો જ ઉપાડો તો કે આ ગાડી લઈને જાવી તી ઉગાડી, પછી બેનપણીઓ સામે હોશિયારી મારવા. હવે આવા ટાણે મારી માથે રેડું નાખ. આમ સીધું ડાસુ કરીને હાંકવા માંડો ને, જયમાં સો કયું ના. હા એક તડકો તો ઓછો પડ્યો, એક તો લગનનો થાકોડો છે. મજા આવી ગયો પણ ઓલું રાસ કરીને ભલા મોરી રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા. હાય ભાઈ હાય ભાઈ, આ દીકરીઓ વાળાનો જમાનો આવ્યો, દીકરાના બાપ વરી ગયા વાકા. ભાઈ ભાઈ ભલા મોરી રામા ભલા તારી રામા. તમને કહું એને એન્ટ્રી કેવી કરી હતી બે માણાએ. તમારે એવી એન્ટ્રી કરાઈ ને લગનમાં, કેવા બુલેટમાં બેહાડીને જાતા તા. તારી રફતાર સહનસા અરે મૂંગી રે ને ભાઈ, જૂનું થઈ ગયું આ તો બધું. ભલે ને તોય મજા આવે લે. હાસ પૂગી ગયા. હાસ દુનિયામાં ગમે ત્યાં જાય પણ ઘરે પૂગીએ ને તઈએ શાંતિ થાય. તમને કહો હાલો ને આ તડકાની આપણે માં સોડા પીએ, જો માં ભીડે લાગે છે. ઓલા ડોક્ટરે પીએ છે ને ઓલા બેને પીએ છે. હારી આવતી છે એની સોડા તો જ ત્યાં ભીડ હોય ને. સેલી પૂછું છું તમારે પીવી છે? બાકી હું તો આ આઈલી ફાટે ની મોઢામાંથી, હા કે નાનો ઉકારો ના કરે. એ હા એટલે એ ભાઈ સોડા આપો ને. આ જાંબલી કલર ના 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 ઈ નહીં, આ સ્ટ્રોબેરી વાળી આપો ને. આ બાજુ ઉભો ઈ એને જોડવા ભાઈ જ લાગે કા. હરખા ડાસા છે બેન, સડિયું હરખું જ પહેર્યું છે. ત્યાં કઈ સોડા જડતી હશે? સંતરું દોયરું છે ને લીંબુ દોયરું છે, તો ઈ બે સોડા જડતી હશે કા. ને આ બાજુ રેકડીમાં સ્ટ્રોબેરી ને ઓલું જાંબલી કલર નું શું છે ઈ કઈક દ્રાક્ષ જેવું લાગે છે ઈ હશે, ને કાસી પાકી કેરી નું આયા જડે. તું મૂંગી રે ને, મારા તારા દાંત કાઢે. દાંત છે ને કાઢે, અહીંયા જ રહું છું. આ મારી શેરી છે, આ મારી સોસાયટી છે, અહીંયા જ મારું ઘર છે. હું કામ શર્મા ભૂંડા ઈ લાગે. સટકી સ્ટ્રોબેરી નું જ્યુસ દે ને. હવે ગરમી કઈક ઓછી પડી, ગરું લીલું થયું. મારે તા નથી પીવું, ઓલી બાજુ લીંબુ સોડા પી આવ. ભાઈ એક લીંબુ સોડા આપજો ને. અલ્યા મારી સોડા ની ને મારા એવડા ઈ ઓલી બાજુ પીએ છે. અમાર બે ના થઈને 20 રૂપિયા દઉં છું હો. ના ખૂટતી હોય તો કેજો. હા તું સ્ટ્રોબેરી વાળી પીતી તી, મને કીધું કલ્યો સાખો એમ, તો ઘસડ ભસડ પી ગઈ. રૂપિયા દઈ દીધા છે, ઠેલા લઈને આયલા આવજો. ને ઘાયે ઘા પીને આવજો, કલાક ના કરતા. એ હા. ઓય માં થાકી ગઈ, લગનનો થાકોડો છે. પાછા તો એમ નથી કહેતા કે લાય હું ઠેલા ચાલું. ખોટા જમાના આયા લગી ઠેલા મેં પુગાડ્યા. મારો તો એકે ગાભોય નથી આમાં. ઠેલા થોડા મારે ઉપાડવાનો હોય, મારી તો બેનપણીના લગન હતા. પાણી ભર દે ને. એમ નહીં તમે મહેમાન છો? ના તો એર્યું ફ્રીજ ઉગાડીને પી લ્યો. અમે થાકી ગયા હોય, અમે માણસ છીએ. હજી આખા ઘરમાં હંજવારી પોતા કરશું, 3 દિવસ બંધ હતું તો હજી આ ગાભાનો ઢગલો ધોઈ. વળી ખાવાનું ટાણું થાય એટલે તમે કહો રસોઈ કર. આમાં ક્યાં પૂગવું? ગાભા તો તમારે ધોવરાવા જ પડશે. એમ નહીં, મારે તો બે જ જોડી છે, તે જ આજા પહેરા. તે જો કેટલી દાણ બદલાવ્યા. અહીંથી જાવામાં, પછી માંડવામાં, પછી પીઠીનો પીરો, પછી જમવાની કુર્તીયું નોખ્યું, વળી સાંજીની સણિયા સોરીયું નોખ્યું, જાનના ગાભા નોખા, વળી આવાના નોખા. તારા જો પેલા ઈ હું કાઈ જાણું બાણું નહીં, તમારે મારી મદદ કરવી પડશે. કુવારાને મારી એક સલાહ હે કે કુવારા રહ્યો, બાકી આવું થાહે. જોયું ને તમે? એ માં કેટલા કપડા છે, જોઈને જ સકર આવે છે. બોલો કોણ છો? એ જલપા બેન, અટાણે ખોટી કરો માને. બેનપણી લગનમાંથી આવી છું, લગનનો થાકોડો છે, ગાભા ધોવા બેઠી છું ઢગલો એક. ના ના મરસું આદુ કાઈ નથી, મારે હમણાં શાકભાજી લેવા જાવું જો હે. ઘરમાં કાઈ નથી, લગનમાં ગઈ હતી ને એટલે. હારું હાલો મૂકો. ગણેશ કામ જલ્દી હો જલ્દી હો જલ્દી હો. એ તમને કહું અટાણ કપડા ના ધોવડાવો તો કાઈ નહીં, પણ હુકવવાના તમારે જ છે, કહી દઉં છું. ગાભાનો ઢગલો ખૂટતો નથી, કોઈ જાણે કાંઈ
લગનનો રાખો હરવો નીકળો જવાનો તો મને બળબડિયો ખાધું પીધું ઉલારા માયરા ઘરે આવીને થઈ કારા પાણીની સજા ગાતા ગાતા કામ કરું તો ખબર ના પડે આ ઢગલો કેમ ઓછો થાય ભગવાન ઓય માં કઈ અકળાઈ ગઈ ગાભાન ઢગલો ધોઈ લીધો ને તાતો એ હાલો જમવા હું બનાવ્યું આ દેખાતું નથી થાળીમાં ખાવા માંડો એક તો થાકી ગયા હોય લગનનો થાકોડો છે ગમે એવી બારીઓ બંધ કરો પણ ખૂણે ખાસ કે રજકુંજ જાણે ક્યાંથી ગરી જાતી હશે સકમક પોતું થાય લાદી મારી સોખી થાય હાસ કળ રહી ગઈ હંધુય થઈ ગયું આહાહા હંજવારી પોતા કપડા ઝાપટ ઝૂપટ ખવાઈ ગયું નવાઈ ગયું આસ જરીક લાંબો વાહો કર લઉં હું છે પણ ખખડાઈ થયા સોતી એક તો લગનનો થાકોડો હોય એમ કહું મેં કપડા હુકવી દીધા છે ને મને જરીક તેલ નાખ દે ને હા જાવા દે જાવા એ મારે લાંબો વાહન જ છે ને તમારા માથામાં તેલ નાખવું હાલી નીકળા મારે છે લગનનો થાકોડો હું કાઈ નથી કરી દેવાની તારે જ લગન જરીક તેલ તો ગોતી દે ક્યાં મૂક્યું હું કાઈ નથી કરી દેવાની મારે છે લગનનો થાકોડો ઓય માં કરતર થાય છે ઓલી પગે ફેરવવાની માછલી લઈ લ્યો ને જરીક એ હા હારું હાલ લેતો આવું એ હા બોલો જલપાબેન હું કયો સેલ ભરાણો ક્યાં આપણી શેરીમાં હા તે કાઈ વાંધો ને હમણાં આવું 5 મિનિટમાં તૈયાર થઈને હો તો થોડો નથી લાગતો હે એમને ઈ વાત પછી તમે હું માર બેનપણીના લગનમાં ન્યા ડાળનો ડોયો લઈને ઊભી ગયા તા પીરસવા હે માર માવતર પર લગન હોય તો કોઈ દી આવી રીતના આગળ ઊભા થયા કામ કરવામાં કોઈ દી કોઈને ભાઈઓને ટેકો દીધો તમે કામ કરવામાં તો ખુરશીમાં ગુંદર સોપડીને બેહી જાય ટાંગા ઉપર ટાંગો સડાવીને ના આયા તો ડાળનો ડોયો લઈને દાળ દેતા તા લે એ હું પીરસતો નતો મારી માં આ તો ઈ ભાઈને ફોન આવ્યો ને તો મને કે 2 મિનિટ અહીં જરીક ઊભા રહ્યો ને જોયું વાત આડી નાખ દીધી લગનનો થાકોડો કરતી હતી ને સેલની વાત આવી તા તો ફર થઈ ગયો થાકોડો એવું કાઈ નથી એમને જમવાનું કેવું અસલ હતું કા બાસુંદી તો મેં એટલી પીધી કે અટાણે મારા ઝાડા વયા જશે ફર ને સાંભળો હાંજે સાંજીમાં કેવું થયું રાસ લેતા તા ને તો અમારી આગળ જે બેન રાસ લેતા તા ને એની કોઈના હગા હતા કોક હા તે એની સણિયાસોરીમાં મારો પગ આવી ગયો તે બિચારાને સણિયો જરીક હેઠે સિરાઈ ગયો બપોર જમીન ઉભા થયા ને તે મને ખુરશીમાં ગુલાબી કલરનો કેવો અસલનો રૂમાલ જડ્યો કોઈનો નહોતો દેખાતું નહોતું કોઈ પછી મેં લઈ લીધો કઈ પૂછવાત ના જવાય તમારો રૂમાલ છે બાયું ગાયું તમને કોઈ ના પૂગે